Audio Jungle. हेलो फ्रेंड्स, हीरप्रा कन्या विद्यालय वेलकम्स यू। जुओ बाळको, लास्ट लेक्चर नी अंदर इंग्लिश में धोरण 10 सेकंड लैंग्वेज में एक नवा टॉपिक नी चर्चा करी थी, जे आपणे अत्यारे कंटिन्यू करीए छीए। टॉपिक नुं नाम छे ईमेल राइटिंग, बराबर। तमने धोरण 10 में 5 मार्क माटे पूछाशे लॉन्ग राइटिंग में, जेनो समावेश थाय छे, बराबर। ईमेल राइटिंग, हवे मैं तमने वात कही थी तेम के पहेलाना जमानामां छे ए लोको पत्र व्यवहार करता, जेमां घणो बधो समय लागी जतो हतो संदेशा व्यवहार पहोंचाड़वामां एक व्यक्ति थी बीजी व्यक्ति सुधी। અને અત્યારે આ ડિજિટલ અને ઝડપી યુગની અંદર આપણે બીજી સેકન્ડે જ આપણે ઈમેલ છે એ લોકો સુધી પહોંચાડી અને આપણો સંદેશો છે તે તેને પહોંચાડી શકીએ છીએ। ઈમેલ એટલે શું? તો કે ઇલેક્ટ્રોનિક મેઇલ, બરાબર, તેનું નામ જ એવું છે, ઇલેક્ટ્રોનિક મેઇલ। એ પણ આપણે વાત કરી હતી અને કઈ રીતે તમે લખો, એનું એડ્રેસ છે તે કઈ રીતે લખી શકાય, કેટલું લખો તો કેટલા માર્ક આવે એ પણ મેં તમને કીધું હતું। બીજું એ બાળકો કે એડ્રેસ છે એ મોટા ભાગે તમને જે સૂચના આપેલી હશે ને ક્વેશ્ચન પેપરની અંદર તેમાં આપેલું જ હશે, મોટા ભાગે હું કહું છું। પણ ક્યારેક એવું બને કે ન આપેલું હોય તો તમારે તમારી જાતે ક્રિએટ કરીને બનાવવાનું છે, બરાબર। પણ જેમ મેં કીધું તેમ કે આપણે જૂના જમાનામાં પત્ર વ્યવહારમાં જેમ લાંબુ એડ્રેસ કરતા હતા એવું નથી બનાવવાનું, માત્ર એક જ લીટીમાં ટૂંકું ઈમેલનું એડ્રેસ છે ખૂબ ટૂંકું હોય છે, બરાબર। આપણે હમણાં જોઈએ, હવે આમાં આપેલો છે ઈમેલ, ક્રિનલ ગજ્જર રાઇટ્સ એન ઈમેલ ટુ હર ફ્રેન્ડ, તેની મિત્ર કોણ? તો કે સાધના આચાર્ય, અબાઉટ ધ ઇમ્પોર્ટન્સ ઓફ ગુડ હેલ્થ, ફિઝિકલ ફિટનેસ એન્ડ સિમ્પલ ડાયટ, બરાબર છે। જુઓ, ક્રિનલ લખનાર કોણ છે? ક્રિનલ ગજ્જર એ ઈમેલ લખે છે તેની મિત્ર કોણ? તો કે સાધના આચાર્યને। હવે ટોપિક શું છે? અબાઉટ ધ ઇમ્પોર્ટન્સ એટલે કે મહત્વ ઓફ ગુડ હેલ્થ, સારી તંદુરસ્તી, ફિઝિકલ ફિટનેસ એન્ડ સિમ્પલ ડાયટ એટલે સાદો ખોરાક, આ બધાનું જીવનમાં શું મહત્વ છે એ બાબતનો ઈમેલ છે એ ક્રિનલ ગજ્જર છે એ કોને લખે છે? સાધના આચાર્યને। ટુ એટલે ને, એટલે આ સામેની વ્યક્તિનું નામ આવે, તમે જેને લખવા માંગો છો એ વ્યક્તિનું નામ આવશે સંબોધનની અંદર, બરાબર છે। હવે આપણે એડ્રેસ કઈ રીતે લખશું? તો કે ફ્રોમ એટલે કે લખનાર કોણ છે? તો કે ક્રિનલ ગજ્જર, કારણ કે અહીંયા રાઇટ સાઈડ એટલે લખનારી પોતે થઈ, પોતે લખે છે, એટલે આપણે એનું એડ્રેસ બનાવ્યું છે ક્રિનલ ગજ્જર। અમે તમને તે દિવસે કીધું હતું તેમ આગળના લેક્ચરમાં કે બધા જ લેટર છે, બધા જ અક્ષરો છે એ સ્મોલમાં આવશે, અહીંયા ભલે કેપિટલમાં આપણે લખ્યા હોય પણ જ્યારે આપણે ઈમેલ એડ્રેસ લખશું ત્યારે બધા જ સ્મોલમાં આવશે। બીજી વાત એ કે એમાં ક્યાંય વચ્ચે સ્પેસ આવશે નહીં, સળંગ લખવાનું રહેશે, એટલે ક્રિનલ ગજ્જર આપણે જી કેપિટલ કાઢી નાખ્યો છે જે એડ્રેસમાં હતો તે, બરાબર। નામ તો એ જ રાખવાનું, સ્પેલિંગ એ રાખવાના પણ સ્મોલમાં, પછી કોઈ પણ આંકડો એવા નથી આપ્યો, આપણે ગમે એ તમે ધારીને લખી શકો 2-3-4 આંકડા સુધી, બરાબર। yahoo@gmail.com આ એનું એડ્રેસ થયું, બરાબર। હવે એ કોને લખે છે? ટુ એટલે કે ને, મેં તમને કીધું એમ આમાંય ટુ છે, જુઓ ટુ એટલે ને, ટુ એટલે કોને? તો કે જેને લખનાર લખવાનું છે તે, તો કે સાધના આચાર્ય, એનું પણ એડ્રેસ લખવાનું પણ મેં તમને કીધું તેમ કઈ રીતે, તો કે બધા જ સ્મોલ લેટરમાં આપણે લખશું અને વિધાઉટ સ્પેસ, એટલે સાધના આચાર્ય, બરાબર। એ કેપિટલ હતો આચાર્યમાં અહીંયા, બરાબર, આપણે જોયું, આપણે અહીંયા જ્યારે એ કરીએ છીએ ત્યારે આપણે શું કરી નાખશું? સ્મોલ, સાધના આચાર્ય, પછી મેં તમને કીધું તેમ કોઈ પણ ડિજિટ લખી નાખવાના 05@yahoo.com આ બંનેનું એડ્રેસ સાચું તમને આમાંથી ને આમાંથી આપેલું હોય છે, વ્યવસ્થિત લખશો તો એને માર્ક મળશે। ત્યાર પછી છે સબ્જેક્ટ એટલે વિષય, વિષય પણ તમને આમાં આપેલો જ હશે,
વિષય તો હંમેશા આપેલો હશે, પણ તમારે એને થોડા ટૂંકો કરી અને પછી લખવાનો છે. આમાં આપ્યો છે કે અબાઉટ ધ ઇમ્પોર્ટન્સ ઓફ ગુડ હેલ્થ, ફિઝિકલ ફિટનેસ એન્ડ સિમ્પલ ડાયટ. બરાબર છે, આપણે ટૂંકું બનાવી નાખવાનું. ઇમ્પોર્ટન્સ ઓફ ગુડ હેલ્થ, સારી તંદુરસ્તીનું મહત્વ, બસ આ એનો વિષય થયો. બરાબર, આમાં આપણે સ્પેશિયલ મૂકશું, આમાં આપણે કેપિટલ જે આવતા હશે એ પણ કરશું. હવે આ છે સંબોધન. બરાબર, મિત્રને સંબોધન કરવાનું છે, મિત્રને ઈમેલ લખવાનો છે, એટલે આપણે સ્વાભાવિક છે જે મિત્ર હોય ને એનું નામ લખશું આપણે. જો બરાબર સમજો, અહીંયા સાધના નામ છે તો તમારે અહીં સાધના જ લખવાનું છે. બાળકો, બહુ તમે મોટી ભૂલ કરો છો. તમે તમારા પ્રિય મિત્રનું અથવા તો મનગમતું નામ લખો છો જે યોગ્ય નથી. જો આમાં ન આપ્યું હોય તો ને તો જ માત્ર તમારે ધારીને નામ લખવાનું રહેશે. પણ મેં તમને કીધું તે મોટા ભાગે કોણ વ્યક્તિ લખનાર છે અને કોને લખવાનું છે એ લગભગ આપી દીધેલું હશે. એટલે આમાં સાધના છે તો આપણે અહીંયા સાધના જ લખવાનું છે. ડિયર સાધના, બરાબર છે, આપણે ફોર્માલિટીમાં લખવાનું હોય. લેટર હતા એ આપણે ઇન્ફોર્મલમાં લખતા હતા. બરાબર છે, એટલે આપણે સીધું શરૂ કરશું કે આઈ રિસીવડ એન ઇમેલ. રિસીવડ એટલે મળ્યો, મને ઇમેલ મળ્યો. કોનો? ફ્રોમ યોર સિસ્ટર, તારી બહેન તરફથી મને ઇમેલ મળ્યો. જો પોતે નથી લખ્યો, શું કામ, હમણાં આગળ આવશે. શી ઇન્ફોર્મડ મી, ઇન્ફોર્મડ એટલે જાણ કરી, મી એટલે મને, તેણીએ મને જાણ કરી. અબાઉટ યોર ઇલનેસ, ઇલનેસ એટલે કે બીમારી, તારી બીમારી વિશેની તેણે મને જાણ કરી. મીન્સ કે પોતે બીમાર છે એટલે એને ઈમેલ કર્યો નથી, એની સિસ્ટરે કર્યો છે. આઈ નો, હું જાણું છું. યુ આર હાર્ડવર્કિંગ સ્ટુડન્ટ, તું ખૂબ સખત મહેનતુ વિદ્યાર્થી છે. ઘણી વખત એવું બને કે અમુક સ્ટુડન્ટ છે એ સ્ટડીની અંદર ખૂબ હોશિયાર હોય છે પણ પોતાની હેલ્થની બરાબર કેર લેતા હોતા નથી. પરિણામે શું થાય તો કે બીમાર પડે અવારનવાર. એટલે આ લખ્યો છે ઈમેલ કે યુ આર હાર્ડવર્કિંગ સ્ટુડન્ટ. એમાં તને મારે કાંઈ કહેવું નથી, તું હાર્ડવર્કિંગ છો જ, બટ પરંતુ ઇટ ડઝન્ટ મીન, મીન એટલે અર્થ, તેનો મીનિંગ એવો નથી. શું? ધેટ કે યુ ઇગ્નોર યોર હેલ્થ, તું તારી તંદુરસ્તીને ઇગ્નોર કરે, એટલે કે શું કહેવાય, પેલું ધ્યાન ન દેવું, તું તારી તંદુરસ્તીમાં ધ્યાન ન દે, એનો મીનિંગ એવો નથી કરવાનો. પછી કહેવત આપી છે કે હેલ્થ ઇઝ વેલ્થ, તંદુરસ્તી એ જ સંપત્તિ છે. ત્યાં આપણે અન્ડરલાઇન કરી શકીએ, એટલે જોન પેપર ચેકર વ્યક્તિને તરત જ ધ્યાનમાં આવે કે તંદુરસ્તી છે એ જ સાચી સંપત્તિ છે. એમાં અન્ડરલાઇન કરશું અને આપણે ઇન્વર્ટેડ કોમા પણ કરી શકીએ. હવે તમારે એને સલાહ આપવાની છે, કારણ કે પોતે બીમાર છે એટલે તમે એને શું સલાહ આપી શકો જેથી કરીને ફિઝિકલી ફિટ રહી શકે. બરાબર છે, યુ મસ્ટ ડુ સમ એક્સરસાઇઝ, મસ્ટ ડુ તારે કરવી જ જોઈએ, ફરજિયાત. સમ એક્સરસાઇઝ, થોડી કસરત. અર્લી ઇન ધ મોર્નિંગ, વહેલી સવારે તારે થોડી કસરત કરવી જોઈએ. બીજું શું કરવાનું? પછી કીધું છે ફિઝિકલ ફિટનેસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ ફોર ઓલ ઓફ અસ, ઓલ ઓફ અસ આપણા બધા માટે ફિઝિકલ ફિટનેસ છે એ ખૂબ જ મહત્વનું છે. ખૂબ જ તંદુરસ્તી છે આપણા બધા માટે ખૂબ અગત્યની વસ્તુ છે. હજી સલાહ આપશું આપણે, કારણ કે આપણે 30 words, 30 words લખવાનું છે. એટલે યુ શુડ ટેક, તારે લેવું જોઈએ. અહીંયા શુડ એટલે સલાહનો ભાવ છે, શું લેવું જોઈએ. ગુડ એટલે સારો, સિમ્પલ સાદો, એન્ડ રેગ્યુલર ડાયટ, નિયમિત ખોરાક લેવો જોઈએ. એ પણ કેવો? સાદો અને સારો, નિયમિત ડાયટ એટલે ખોરાક લેવો જોઈએ. બરાબર, સાચી સલાહ નથી આપવાની, 30 words આપણે 2-4 sentences લખી દઈએ એટલે આપણો મેઇન પાર્ટ આવી જાય ઈમેલનો. આટલું લખ્યા પછી આ સમાપન આવે. બરાબર, રાઇટ ટુ મી, મને લખજે. એઝ સૂન એઝ યુ કેન, તું બની શકે તેટલી ઝડપથી. એઝ સૂન એઝ, એટલી મને ઝડપથી તું ઈમેલ પાછો કરજે. ટેક કેર, ધ્યાન રાખજે. એન્ડ ગેટ વેલ સૂન, અને તું ઝડપથી સાજી થઈ જજે. બરાબર છે, ઘણી વખત એવું બને કે કન્ફ્યુઝનમાં આપણે ગીવ યોર રિગાર્ડ્સ, તારા પેરેન્ટ્સને મારા પ્રણામ કે જે એવું પણ તમે લખી શકો.
અને છેલ્લે યોર્સ લવિંગલી ક્રિનલ, તારી પ્રેમાળ મિત્ર ક્રિનલ. બરાબર છે, બરાબર યાદ રાખજો. જે અહીં ફોર્મમાં નામ હશે એ જ તમારે અહીંયા છેલ્લે આવશે. બરાબર, ક્રિનલ. પછી વળી પાછા ભૂલી તમે અહીંયા સાધના કરશો તો એનો માર્ક તમને કટ થશે. એટલે જે લખનાર છે એ જ છેલ્લે અહીંયા આવશે. બરાબર છે. આ સિવાયના પણ આપણે ઘણા બધા ઇમેલ્સ છે એ આપણે નેક્સ્ટ લેક્ચરની અંદર જોશું. થેન્ક યુ.